સદા ભવાની સહાય કરો ને ગૌરી પુત્ર ગણેશ, પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. મારું નામ પુષ્પાબેન છે અને મારી એ ચેનલમાં આપનું સ્વાગત છે. સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને બેલના બટનને ક્લિક કરો મારા લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા જોવા માટે. આજના વિડીયોમાં હું તમને પંચામૃત વિશે જણાવીશ. પંચામૃત એટલે 5 અમૃત. આ ધરતી પરના 5 અમૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ, સાકર, આ 5 વસ્તુને પંચામૃત કહેવામાં આવે છે. પંચામૃત શુભ કાર્યની શરૂઆતમાં દેવને સ્નાન કરાવવામાં આવે ત્યારે આ પંચામૃતથી પહેલા સ્નાન કરાવી પછી શુદ્ધ જળથી સ્નાન કરવામાં આવે છે. હવે પંચામૃતનું પણ માપ હોય છે. 1 વાટકો દૂધ હોય તો એનું અડધું દહીં, એનું અડધું ઘી, એનું અડધું મધ અને એનું અડધું સાકર. એટલે કે 100 ગ્રામ દૂધ હોય તો 50 ગ્રામ દહીં, 25 ગ્રામ ઘી, 13 થી 14 ગ્રામ મધ કે 10 ગ્રામ મધ ને 5 થી 7 ગ્રામ જેટલી સાકર. આ એનું માપ છે. એટલે બધું એનું અડધું અડધું. સૌથી વધુ પંચામૃતમાં દૂધનો ભાગ આવે છે. ગાયનું દૂધ એ અમૃત છે. એનું જ દહીં એટલે કે ગાયનું દૂધ એ અમૃત છે. એટલે કે એ ગાયના દૂધનું જ દહીં બની શકે તો એનું જ એ જ દહીંનું ઘી અને એ જ ગાય માતાનું ઘી. એટલે કે ગાયના દૂધ, ગાયનું દહીં અને ગાયનું ઘી, આ ત્રણેય જો ગાયનું મળી શકે તો વિશેષ સારું. એટલે દૂધ, દહીં ને ઘી તો ગાય માતા આપે. મધ પણ કુદરત આપે છે. મધમાં કયો ફૂલોના રસને ચૂસીને એકઠું કરેલું મધ શુભ કાર્યમાં વપરાય છે. હવે સાકર એ પણ ધરતી માતા જ આપે છે. શેરડીના રસમાંથી સાકર બને છે. આમ જોઈએ તો આ 5 અમૃત કુદરત જ આપે છે અને તેથી તેને પંચામૃત કહે છે. અને કોઈ પણ ધાર્મિક કાર્ય કરવામાં આવે ત્યારે પંચામૃતનો પ્રથમ ઉપયોગ કરવામાં આવે છે. આમ પંચામૃત એ ઘણું મહત્વનું છે. જો તમને મારી આ ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઇબ કરો, બેલના બટનને ક્લિક કરો જેથી નવા વિડીયા તમને મળી શકે. આ વિડીયાને લાઈક કરો, શેર કરો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો. તમે અમારો આ વિડીયો છેડ સુધી જોયો, અંત સુધી જોયો એટલે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે ફરીથી નવા વિડીયા સાથે મળશું.